હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો લાગે છે ને એકદમ લારી પર મળે તેવો જ આપણો વડાપાઉં. તો આજે આપણે બનાવીશું સ્ટ્રીટ સ્ટાઇલ બોમ્બે વડાપાઉં. તો આજે આપણે વડાપાઉંનો મસાલો અને વડા માર્કેટમાંથી વડાપાઉં લાવીને ખાઈએ છીએ તેવો જ બનાવીને તૈયાર કરીશું. અને તેની સાથે વડાપાઉંની જાન એવી લસણ મરચાંની ડ્રાય ચટણી અને સાથે ગ્રીન ચટણી પણ બનાવીને તૈયાર કરીશું. તો ચાલો બનાવીએ. તો સૌપ્રથમ વડાપાઉં બનાવવા માટે મેં આ 500 ગ્રામ બટેકા લીધા છે. તેની અંદર આપણે 2 ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે. હવે કુકર બંધ કરી તેને આપણે ગેસ ઉપર મૂકી દઈશું. ગેસ ચાલુ કરી અને ગેસ ઉપર 5 થી 6 વિસલ કરી લઈશું. હવે આપણે વડાપાઉંની સ્પેશિયલ ડ્રાય ચટણી બનાવીશું. તો તેની માટે મેં 10 થી 12 નંગ જેવા સૂકા લાલ મરચાં લીધા છે અને 12 થી 15 કળી જેવું સૂકું લસણ લીધું છે અને અડધી વાટકી જેવું ટોપરાનું છીણ લીધું છે. તો સૌપ્રથમ આપણે મરચાંની પાછળની દાંડી નીકાળી લઈશું અને વચ્ચેથી તેના બી પણ આ રીતે તોડી અને નીકાળી લેવાના છે, જેથી આપણી ચટણી વધારે પડતી તીખી ના બની જાય. તો મેં બધા જ બીજ નીકાળી અને અલગ કરી લીધા છે. આપણે લસણની કળીની સ્કિન નથી નીકાળવાની, સ્કિન સાથે જ લસણની કળી લેવાની છે. તો સૌપ્રથમ ચટણી બનાવવા માટે મેં એક પેનની અંદર 1 ચમચી જેવું તેલ ગરમ થવા માટે મૂક્યું છે. તેલ થોડુંક ગરમ થાય એટલે તેની અંદર આપણે લસણની કળી એડ કરી દઈશું. તેની સાથે આપણે મરચાં પણ એડ કરી દઈશું. 2 મિનિટ સુધી તેને સૌપ્રથમ સાતળી લઈશું. તેની સાથે હવે આપણે ટોપરાનું છીણ પણ અંદર એડ કરી દઈશું. તેને પણ લાઇટ ગોલ્ડન કલરનું થાય ત્યાં સુધી સાતળી લેવાનું છે. તમારે આ સ્ટેજ ઉપર ગેસ એકદમ સ્લો રાખવાનો છે અને સ્લો ગેસ ઉપર જ આ બધું જ સાંતળવાનું છે. આ રીતે લાઇટ ગોલ્ડન કલર થવો જોઈએ. હવે ગેસ બંધ કરી તેને ઠંડુ થવા માટે મૂકી દઈશું. હવે આપણું મિક્સચર એકદમ ઠંડુ થઈ જાય પછી તેને એક મિક્સચર જારની અંદર એડ કરી દઈશું. બધા જ મિક્સચરને આપણે મિક્સચર જારની અંદર એડ કરવાનું છે. હવે તેની સાથે આપણે થોડુંક મીઠું એડ કરીશું, અડધી ચમચીથી પણ ઓછું, અને અડધી ચમચીથી ઓછું સંચળ પાવડર એડ કરીશું. 1 ચમચી ભરીને આપણે કાશ્મીરી મરચું પાવડર એડ કરીશું. બંધ કરી અને દરદરું પીસી લઈશું. એકદમ ફાઇન આપણે નથી પીસવાનું, થોડુંક દરદરું હોય એ રીતનું આપણે પીસવાનું છે. કાશ્મીરી મરચું 1 ચમચી એડ કરવાથી આપણી ચટણીનો કલર ખૂબ જ સરસ આવે છે, એટલે આપણે કાશ્મીરી મરચું એડ કરવાનું છે. આ રીતનું આપણે થોડુંક દરદરું તૈયાર કરવાનું છે. તો આપણી રેડ ચટણી બનીને રેડી છે ફ્રેન્ડ્સ. હવે આપણે ગ્રીન ચટણી બનાવી લઈશું. તો તેની માટે મેં 100 ગ્રામ જેવા લીલા ધાણા લીધા છે. 2 તીખા લાલ મરચાં મોટા કટિંગ કરીને અંદર એડ કરવાના છે. તેની સાથે 3 કળી લસણ પણ એડ કરવાનું છે. 1 લીંબુનો રસ નીચોવી દઈશું. 1 ચમચી જીરું એડ કરી દઈશું અંદર. 1 ચમચી સંચળ પાવડર એડ કરવાનો છે. તમારી નોર્મલ મીઠું આની અંદર એડ નથી કરવાનું ફ્રેન્ડ, સંચળ પાવડર એડ કરવાનો છે. થોડુંક પાણી એડ કરી આને પણ આપણે પીસી લેવાની છે. એકદમ ફાઇન નથી પીસવાની, થોડીક દરદરી હોય એ રીતની જ પીસવાની છે. આ ચટણીને પણ આપણે આ રીતની થોડીક દરદરી રાખીશું તો તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો આપણી ગ્રીન ચટણી પણ બનીને રેડી છે. આપણી ગ્રીન ચટણી અને રેડ ચટણી બંને રેડી છે ફ્રેન્ડ્સ. હવે આપણા બટેકા પણ બફાઈને રેડી છે. તેને ઠંડા કરી અને તેની સ્કિન નીકાળી લઈશું. આપણે બધા જ બટેકાની આ રીતે સ્કિન નીકાળી લેવાની છે.
તો એ જ રીતે મેં બધા જ બટેકાની સ્કીન નીકાળી અને રેડી કરી લીધા છે. હવે એક પોટેટો મેશર લઈશું અને તેની મદદથી આપણે આ રીતે બટેકાને થોડાક મેશ કરી લેવાના છે. આ રીતે મેશ કરી લઈશું. તો આપણા બટેકા એકદમ સરસ મેશ થઈ ગયા છે. હવે એક પેનની અંદર આપણે 2 ચમચી જેવું તેલ ગરમ થવા માટે મૂકીશું. તેલ આપણું થોડું ગરમ થાય એટલે આપણે તેની અંદર 1 ચમચી ભરીને રાઈ એડ કરવાની છે. તેની સાથે થોડીક હિંગ એડ કરીશું. બટેકાની કોઈ બી રેસીપી બનાવતા હોય તો તેની અંદર થોડીક હિંગ એડ કરવાથી આપણને પેટમાં ગેસ થતો નથી. હવે ઝીણા કટિંગ કરેલા આપણે 2 લીલા મરચાં એડ કરી દઈશું. એક નાનો ટુકડો આદુનો આ રીતે ખમણીને એડ કરવાનો છે. આ રીતે એકવાર મિક્સ કરી લઈશું. હવે તેની સાથે આપણે 3 થી 4 કળી લસણ લેવાનું છે. તેને પણ આપણે આ રીતે ખમણીની મદદથી ખમણી લઈશું. આ રીતે આપણે બધા જ લસણને ખમણી લેવાનું છે. આ રીતે ખમણીને લસણ અંદર એડ કરવાથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે લસણ, મરચાં અને આદુને એકદમ સરસ સાંતળી લઈશું. લસણ, મરચાં અને આદુ આપણા એકદમ સરસ સંતળાઈ ગયા છે. હવે તેની અંદર આપણે અડધી ચમચી ભરીને હળદર પાવડર એડ કરીશું. હવે આપણે જે બટેકા બાફી અને મેશ કરીને રાખ્યા હતા તે અંદર એડ કરી દઈશું. એકદમ સરસ હલાવી અને મિક્સ કરી લઈશું. હવે તેની અંદર આપણે 1 ચમચી ભરીને મીઠું એડ કરીશું. 1 ચમચી ભરીને શેકેલા જીરાનો પાવડર એડ કરવાનો છે. બરોબર એકદમ સરસ મિક્સ કરી લઈશું. હવે લાસ્ટમાં તેની અંદર થોડાક લીલા ધાણા એડ કરીને એકદમ સરસ મિક્સ કરી લઈશું. તો આપણો વડાપાવ માટેનો મસાલો બનીને રેડી છે. તેને ઠંડો થવા માટે મૂકીશું. હવે એક બાઉલની અંદર મેં 1.5 કપ જેવો ચણાનો લોટ એડ કર્યો છે. તેની અંદર અડધી ચમચી ભરીને આપણે મીઠું એડ કરવાનું છે. હવે થોડું પાણી એડ કરી બેટર બનાવી લઈશું. આપણે પાણી એકી સાથે એડ નથી કરવાનું, થોડું પાણી એડ કરતા જઈશું અને બેટર બનાવી લઈશું. આ રીતે થોડું પાણી એડ કરવાનું છે. આ બેટર બનાવવા માટે મારે ટોટલ 1 કપ પાણીની જરૂર પડી છે. હવે આ બેટરને આપણે એક જ ડાયરેક્શનમાં ફેટવાનું છે, જેથી આપણા બેટરની અંદર હવાના કણ ભરાશે અને આપણા વડા એકદમ ઉપરથી સોફ્ટ અને પોચા બનશે. આ રીતનું આપણે બેટર બનાવવાનું છે. હવે તેની અંદર આપણે 1 ચપટી ભરીને જ કુકિંગ સોડા એડ કરીશું. તેને પણ આ રીતે બરોબર મિક્સ કરી લઈશું. હવે એક પેનની અંદર મેં તેલ ગરમ થવા માટે મૂકી દીધું છે. હવે આપણા મસાલાની અંદરથી આપણે વડા બનાવી લઈશું. આપણે આ રીતના થોડાક મોટી સાઈઝના વડા બનાવીશું. આ રીતના આપણે વડા બનાવવાના છે. તો એ જ રીતે મેં બધા જ વડા બનાવી અને તૈયાર કરી લીધા છે. હવે તે વડાને આપણે બેટરની અંદર એડ કરી દઈશું અને આ રીતે આપણે બેટરને ઉપરથી એડ કરીશું અને તેને તરત જ આપણે ગરમ તેલની અંદર મૂકી દઈશું. તેલ આપણું એકવાર ગરમ થઈ જાય પછી ગેસને મીડિયમ કરી દેવાનો છે અને મીડિયમ ગેસ ઉપર આપણે વડાને તળીશું. હવે એકદમ સરસ ગોલ્ડન કલર આવે ત્યાં સુધી આપણે વડાને તળવાના છે.
તો આ રીતે આપણે ફેરવીને બધી જ બાજુથી વડાને તળી લઈશું, જેથી આપણા વડા એકદમ સરસ તળાઈ જાય. તો આપણા વડા તળાઈને રેડી છે, તેને નીકાળી લઈશું. આ રીતનો ગોલ્ડન કલર આવવો જોઈએ. તે જ રીતે આપણે બીજા વડાને પણ તળી લઈશું. આપણે વડાને ચણાના બેટરની અંદર એકદમ સરસ કોટિંગ કરી લેવાના છે, પછી જ તેલની અંદર એડ કરવાના છે. આ રીતે એકદમ સરસ કોટિંગ કરી લઈશું, પછી વડાને અંદર એડ કરીશું. આપણા વડા એકદમ બેટરની અંદર કોટ થઈ ગયા હશે તો આપણો મસાલો બિલકુલ પણ બહાર નહીં નીકળે. આ વડાને પણ આપણે એકદમ સરસ ગોલ્ડન કલર આવે ત્યાં સુધી તળવાના છે. તો આપણા વડાનો એકદમ સરસ ગોલ્ડન કલર આવી ગયો છે. આ જ રીતના આપણે તળવાના છે, તેને નીકાળી લઈશું. તો આપણા સરસ મજાના વડા, ચટણી, મમરી અને પટ્ટી મરચાં બનીને રેડી છે. તો હવે તેમાંથી આપણે એકદમ સરસ મજાનો સ્ટ્રીટ સ્ટાઇલ વડાપાઉં બનાવીને રેડી કરી દઈશું. તો એક પાઉની અંદર મેં આ રીતે વચ્ચેથી કટ લગાવી દીધો છે. હવે તેની અંદર આપણે સૌપ્રથમ ગ્રીન ચટણી લગાવી દઈશું. હવે તેની અંદર આપણે જે રેડ ડ્રાય ચટણી બનાવીને રાખી હતી તે અંદર એડ કરી દઈશું. અને તેની સાથે આપણે જે વડું બનાવીને રાખ્યું હતું તે પણ અંદર એડ કરી દઈશું. હવે તેની ઉપરથી આપણે થોડીક રેડ ચટણી એડ કરી દઈશું, જેથી આપણો વડાપાઉં દેખાવમાં એકદમ સુંદર લાગે. વડાપાઉં હોય અને લીલા મરચાં તો તેની સાથે ચોક્કસથી હોય જ છે. તો તેને મેં તળેલા લીલા મરચાં સાથે ગાર્નિશ કર્યું છે. તો આપણો સરસ મજાનો વડાપાઉં બનીને રેડી છે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી ગમી હોય તો મારી વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. થેન્ક્સ ફોર વોચિંગ. જય શ્રી કૃષ્ણ.